હેલો ફ્રેન્ડ્સ, આલ્ફાવેદિકમાં તમારું સ્વાગત છે. આગળના વિડીયોમાં ડબલ કોમ્બિનેશન ફોર્મ્યુલા વિશે જોયું. તો આ વિડીયોમાં ડબલ કોમ્બિનેશનના સમ ફાઇન્ડ કરશું. તો ડબલ કોમ્બિનેશનમાં ફર્સ્ટ ફોર્મ્યુલા +9 +4 -5 +10 નો સમ ફાઇન્ડ કરશું. ફર્સ્ટ સમ 51 +1515 and -1 and +9 કરવા હોય તો +9 નો ફ્રેન્ડ 1 માઇનસ નહીં થાય, તો અહીંયા ડબલ કોમ્બિનેશન 1 માઇનસના ફ્રેન્ડ +4 -5 +4 -5 +10. આન્સર ઇઝ 74. +9 કરવા હોય તો ડબલ કોમ્બિનેશન +4 -5 +10 and -1 and -53. Answer is 2020. +10 +7 -2 and +9 કરવા હોય તો +4 -5 +10. Answer is 24. +6 +53 -4 and +9 કરવા હોય તો +9 નો ફ્રેન્ડ 1 માઇનસ નહીં થાય, તો 1 માઇનસ નો ફ્રેન્ડ +4 -5 +10. આન્સર ઇઝ 64. 26 +3 -4 and 1 9 90 કરવા હોય તો 9 નહીં થાય, તો ડબલ કોમ્બિનેશન +4 -5 +10. Answer is 44. 85 +9 કરવા હોય તો ડબલ કોમ્બિનેશન +9 નો ફ્રેન્ડ -1 નહીં થાય, તો -1 નો ફ્રેન્ડ +4 -5 +10 and -8080 and -1. Answer is 1330. +5 1 9 કરવા હોય તો +9 નો ફ્રેન્ડ 1 માઇનસ નહીં થાય, તો 1 માઇનસ નો ફ્રેન્ડ +4 -5 +10 and +5 -27. Answer is only 2. 35 +9 કરવા હોય તો +4 -5 +10 -2 and +7. Answer is 49. 36 -1 +9 કરવા હોય તો +9 નો ફ્રેન્ડ -1 નહીં થાય, તો +4 -5 +10 and -4. Answer is 4040. +81 +6 -2 and +9 કરવા હોય તો +4 -5 +10 ડબલ કોમ્બિનેશન. Answer is 94. 55 +9 કરવા હોય તો નહીં થાય, તો +9 નો ફ્રેન્ડ -1 પણ નહીં થાય, તો -1 નો ફ્રેન્ડ +4 -5 +10 and +10 and -2. Answer is 72. +7 +3 0 30 and -1 1 11 and +8 કરવા હોય તો +8 નો ફ્રેન્ડ 2 માઇનસ નહીં થાય, તો 2 માઇનસના ફ્રેન્ડને યાદ કરવાનું ડબલ કોમ્બિનેશન, તો 2 માઇનસનો ફ્રેન્ડ +3 -5 +10. Answer is 34. 59 -4 +1 +28 8 કરવા હોય તો 8 નહીં થાય, તો ડબલ કોમ્બિનેશન +3 -5 +10. Answer is 84. 39 -2 and -31
and plus 8. Plus 8 કરવા હોય તો plus 8 નો ફ્રેન્ડ 2 minus નહીં થાય તો 2 minus નો ફ્રેન્ડ 3 plus minus 5 plus 10. Answer is 1 4 14. plus 28 કરવા હોય plus 8 નો ફ્રેન્ડ 2 minus નહીં થાય તો 2 minus ના ફ્રેન્ડને યાદ કરવાનો plus 3 minus 5 plus 10 and minus 3 and plus 1. Answer is 81. 76 plus 8 the double combination 3 plus minus 5 plus 10 and minus 84 and plus 1. Answer is 1. 58 plus 21 minus 4 and plus 8 કરવા હોય તો double combination plus 3 minus 5 plus 10. Answer is 83. 1515 plus 8 કરવા હોય તો plus 8 નો ફ્રેન્ડ 2 minus પણ 2 minus નહીં થાય તો અહીંયા double combination 2 minus ના ફ્રેન્ડ plus 3 minus 5 plus 10 and plus 75 and minus 1. Answer is 97. Plus 6 88 કરવા હોય તો double combination plus 3 minus 5 plus 10 and plus 5 minus 7. Answer is 92. 5 plus 8 9 થાય તો double combination 3 plus minus 5 plus 10 and 21 and minus 1. Answer is 33. Plus 9 minus 8 plus 5 and 1 8 8 9 થાય તો 3 plus minus 5 plus 10. Answer is 24. Plus 6 20 8 9 થાય તો 3 plus minus 5 plus 10 and minus 2 plus 67. Answer is 99.